we are learning the chapter number 30, limits and derivatives. I think you learned that chapter in physics. Limit delta t tends to 0, delta v by delta t. You know very well. Instantaneous velocity dv by dx by dt. dv by dt instantaneous acceleration. આ બધું સાંભળેલું હશે તમે ફિઝિક્સમાં આવું શીખ્યા તમે યાદ છે એવરેજ એક્સેલરેશન્સ ડેલ્ટા x by ડેલ્ટા v by ડેલ્ટા t ડેલ્ટા x by ડેલ્ટા t એવરેજ વેલોસિટી અને પછી એને ઇન્સ્ટેન્ટેનિયસ માં કન્વર્ટ કરતી વખતે લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 સમયગાળો છે ડેલ્ટા t ટાઈમ છે ટાઈમ પીરિયડ એને તમે ડિક્રીઝ કરીને 0 સુધી લઈ જવાનો ટ્રાય કર્યો અને એને લીધે તમને ઇન્સ્ટેન્ટેનિયસ એટલે તત્કાલીન વેગ કાં તો તત્કાલીન પ્રવેગ મળતો હતો યાદ આવે છે તો એ જ ટોપિક અહીંયા एक्चुअली આ ટોપિક એ વખતે તમને સરે ભણાવતી વખતે કયો છે કે આ ડેરિવેટિવ નો ટોપિક છે એ તમે મેથ્સમાં ભણશો એ ટોપિક આપણે કોન્સેપ્ચ્યુઅલી ભણીશું આ ચેપ્ટરમાં બે ટોપિક છે એક લિમિટ્સ એન્ડ ડેરિવેટિવ ડેરિવેટિવ ડિપેન્ડ્સ ઓન લિમિટ્સ ટોટલી ડેરિવેટિવ લિમિટ્સ પર ડિપેન્ડ કરે છે અને આપણે પહેલા લિમિટ્સ ભણીશું પછી ડેરિવેટિવ ભણીશું કે સેકન્ડ પાર્ટ તો છે પછીની વાત છે પહેલા લિમિટ્સ નો કોન્સેપ્ટ તો પહેલો કોન્સેપ્ટ ઓફ લિમિટ What do you mean by limit? Concept of limit. Study करिए तो पहला टॉपिक है concept of limit. By taking some example, concept of limit we have to study this limit concept. Suppose considering the example of the function f of x is equals to 2x. The function f is defined from R to R and its formula function is 2x. Now we have to discuss this function f of x equals to 2x at x is equals to 2. We have to find the value of this function at x is equals to 2. We know that the value of f of x at x is equals to 2 is 4. 2 2s are 4. આ આપણને વેલ્યુ ખબર છે બટ હકીકતમાં 2 વેલ્યુ આવી કઈ રીતે તો તમે વેલ્યુઝ તમે જોઈ લીધી કે તમને ખબર છે કે આ રીતે વેલ્યુઝ આવી છે 2 2s are 4 મૂકીને અને આ બધી વેલ્યુ ફાઇન્ડ આઉટ કરતા તમને આવડે છે બટ કોન્સેપ્ટ ઓફ લિમિટ શું કહે છે તો એ કોન્સેપ્ટ હવે સમજવા માટે હું તમને અલગ-અલગ વેલ્યુઝ માટે f of x ની કિંમત શોધીને એક એક્ઝામ્પલ સાથે પ્રોપર એક્સપ્લેન કરું છું સપોઝ હું x ની વેલ્યુ અને એની અકોર્ડિંગ f of x ની વેલ્યુને એક ટેબલ બનાવું છું સપોઝ x ની વેલ્યુ તમે 1.5 લો તો f of x ની વેલ્યુ કેટલી થાય બેટા 3 f(x) is equals to 1.6 f of x 3.2 f of x 1.8 3.6 x is equals to 1.9 3.8 x is equals to 1.99 f of x is equals to 1.99 तो 199 into 2 मतलब 398 clear चलो 1.999 value of f of x 3.998 1.9999 the value of f of x 3.9998 value of x 1.99999 3.99998 value of x 1.99999 6 times 9 so 3.5 times 9 8 चल आ वैल्यू 2 ની તો બહુ બધી દૂર કહેવાય
0.5 નો ડિફરન્સ છે. that means this value is away from 2, but this value is very near to 2. આ વેલ્યુ 2 ની એકદમ નજીકની વેલ્યુ છે. આ બી 2 ની નજીકની છે, આ બી 2 ની નજીકની છે, આ બી 2 ની નજીકની જ બોલે. this is also near of 2, this is also near of 2, but આપણે જે ચર્ચા કરવાની છે એ ચર્ચામાં we are going from x to 2. from which side? So from left hand side we are discussing here the value of x which are near to 2 from left side. मतलब in this region આપણે જે x ની વેલ્યુ કેલ્ક્યુલેટ કરીએ છીએ, જે વેલ્યુ કન્સિડર કરીએ છીએ, બધી જ વેલ્યુ 2 ની લેફ્ટ હેન્ડ સાઈડ ની કેલ્ક્યુલેટ કરી અને એ બી નજીકની જ કરી, બહુ દૂરની વેલ્યુ નથી લીધી. બરાબર? એટલે તમે એવું કહી શકો કે x ટેન્ડ્સ ટુ 2, x 2 ને ફોલો કરે છે. x કોને ફોલો કરે છે? 2 ને ફોલો કરે છે. તો f of x ની વેલ્યુ જો x 2 ને ફોલો કરે મતલબ જો પહેલા 1.5, પછી 1.6, 1.8, 1.9, 1.99, 1.999, તો x ની વેલ્યુ જો આ બધી ધીમે ધીમે 2 ની વધારે ક્લોઝ જાય છે. it is very near to 2. that means the value of f of x, consider કરો 3, 3.2, 3.6, 3.8, 3.98, 3.998, 3.9998. તો જો f of x ની વેલ્યુ કોની નજીક જઈ રહી છે? 4 ની. f of value of f of x is also follow the 4. આ બધી ચર્ચા 2 ની કઈ સાઈડ ની વાત કરી? બધી લેફ્ટ હેન્ડ સાઈડ્સ ની વેલ્યુ ની વાત કરી. બરાબર? અને 2 ની લેફ્ટ હેન્ડ સાઈડ ની ને બી 2 ની ક્લોઝ વેલ્યુ ની વાત કરી. તો જેમ 2 ની વેલ્યુ કોને ફોલો કરશે? x ની વેલ્યુ કોને ફોલો કરે છે? 2 ને. તો f of x ની વેલ્યુ કોને ફોલો કરે છે? 4 ને. બરાબર? તો x tends to 2, then f of x tends to 4. okay? x tends to 2, then f of x tends to 4. દિમાગમાં ઉતરે બેટા? સારું. આ બધી ચર્ચા કઈ સાઈડની હતી? લેફ્ટ સાઈડની. તો લેફ્ટ સાઈડ માટે આપણે જનરલ નેગેટિવ સાઇન યુઝ કરીએ છીએ. તો x tends to 2 minus, that means x follows 2 from left hand side, then f of x also follows 4 from left hand side. જો left hand side થી 4 ની વેલ્યુ છે એટલે f of x ની વેલ્યુ 4 ની નિયર આવે છે. જો દેખાય બેટા? in this region આ વેલ્યુઝ છે. બરાબર? હવે વાત કરીએ રાઈટ હેન્ડ સાઈડ. ચલો રાઈટ હેન્ડ સાઈડ 2.1 f of x 4.2. ચલો 2.01 આના કરતા આ બેની વધારે નજીક છે. તો આન્સર બી જો 4.02. એ જ રીતે 2.001 4.002 2.0001 4.0002 2.00001 4.0002 2.00001 4.00002. ઓકે? તો અહીંયા તમે ઓબ્ઝર્વ કરો બેટા, તમે x ની વેલ્યુ રાઈટ હેન્ડ સાઈડ થી 2 ની નજીક લાવવાનો ટ્રાય કરો. જો આના કરતા વધારે નજીક છે, આ એના કરતા બી વધારે નજીકની વેલ્યુ છે, આ એના કરતા બી વધારે ક્લોઝ વેલ્યુ છે, આ બી ક્લોઝ વેલ્યુ છે. જેમ જેમ તમે રાઈટ હેન્ડ સાઈડ થી 2 ની વધારે ક્લોઝ આવવાનો ટ્રાય કર્યો તો f of x ની વેલ્યુનું કન્સિડરેશન કરો તો f of x કોની વધારે નજીક આવતું થઈ ગયું? 4 ની. જો 4 ની વધારે નજીક આવે છે, દેખાય છે? f of x 4.2 4.002 આ તે વધારે નજીક આવે છે 4 ની. એનો મતલબ એવો થયો કે x tends to 2 from right side. તો right side માટે કયો સિમ્બોલ યુઝ કરશું? પ્લસ f of
x tends to 4 from which side? Right side. તો x રાઈટ સાઈડ થી 2 ને ફોલો કરશે તો f of x રાઈટ સાઈડ થી કોને ફોલો કરે છે? 4 ને. અલ્ટિમેટલી ફ્રોમ લેફ્ટ હેન્ડ સાઈડ, ફ્રોમ રાઈટ હેન્ડ સાઈડ x tends to 2, according to that f of x tends to 4. x કોને ફોલો કરે છે? 2 ને. તો f of x બી કોને ફોલો કરવાનો ટ્રાય કરે છે? 4 ને. ખબર પડે છે? ચલો હું એમ કહું બેટા કે x 2 ને ફોલો કરે તો f of x 4 ને ફોલો કરે. એક સાદા એક્ઝામ્પલ થી સમજીએ. કોઈ સ્ટુડન્ટ છે, બરાબર, કોઈ છોકરો છે, તો જનરલી આપણને ખબર કોઈ હીરોને ફોલો કરે. જનરલી અત્યારે માર્કેટમાં સલમાન ખાન છે, તો એ સલમાન ખાનને ફોલો કરે છે. તો એ સલમાન ખાનની જેમ દબંગની જેમ ચાલવાનો ટ્રાય કરે, સિંઘમની જેમ ચાલવાનો ટ્રાય કરે, તો આપણે શું કહીએ? એને દૂરથી જેનું નામ જ પાડી દઈએ કે ચલો ભાઈ સલમાન ખાન આવ્યો. તો સલમાન ખાનની સ્ટાઇલમાં રહે છે. હકીકતમાં એ સલમાન ખાન નથી, તેમ છતાંય આપણે એને સલમાન ખાન કહીએ છીએ. કોઈ છોકરી હોય દીપિકા પાદુકોણની સ્ટાઇલ મારતી હોય તો આપણે એને નહીં કહેતા દીપિકા પાદુકોણ? જો દીપિકા પાદુકોણ આવી, બરાબર. તો એ જ વસ્તુ એ હું તમને કહું છું કે x હકીકતમાં 2 નથી, બટ x 2 ની એકદમ નજીક છે, એટલે x 2 ને ફોલો કરી રહ્યો છે, બરાબર. તો f of x 4 ને ફોલો કરે છે. હકીકતમાં f of x બી 4 થતું નથી. જો નેટ વેલ્યુઝમાં થોડોક તો ડિફરન્સ છે જ ને. 4 તો નથી જ, એ જે તે x બી 2 નથી, બટ f of x બી 4 નથી. બટ કહી શકીએ આપણે એવું કે એના જેવું છે. એટલે એનો મતલબ એવો થયો કે જો x 2 લઈએ તો f of x 4. આ બંનેમાં ડિફરન્સ શું છે ખબર પડી? x tends to 2 એટલે x 2 નહીં, પણ x ની વેલ્યુ લેફ્ટ હેન્ડ સાઈડ એટલે ડાબી બાજુથી એઝ વેલ એઝ રાઈટ હેન્ડ સાઈડ એટલે જમણી બાજુથી કોને ફોલો કરે છે? 2 ને ફોલો કરે છે. અને બી વેલ્યુ કેવી લેવાની બેટા? એકદમ 2 ની નજીકની ચર્ચા કરવાની, બહુ દૂર ચર્ચા કરવા નહીં જવાનું, બરાબર. તો નજીકની ચર્ચા કરીએ છીએ. તો f of x કોને ફોલો કરે છે? 4 ને ફોલો કરે છે. એ બી કઈ સાઈડ થી? તો કે રાઈટ લેફ્ટ હેન્ડ સાઈડ એઝ વેલ એઝ રાઈટ હેન્ડ સાઈડ, બેવ સાઈડ્સ થી. એટલે f of x ની વેલ્યુ શું થશે? 4. એવું બી કહી શકાય. તો અલ્ટિમેટલી આ જ વસ્તુ મારે લખવી છે. હું જે ચર્ચા કરવા માંગુ છું x ની, કે જે કે બી ડિસ્કશન છે એ x ની વેલ્યુ 2 ની ક્લોઝ છે, ફ્રોમ લેફ્ટ સાઈડ, ફ્રોમ રાઈટ સાઈડ. પણ એવું મારે બતાવવું તો પડશે ને. x tends to 2 તો લોકો શું સમજે કે 0 1 2 એવી રીતે tends to 2 એ બી થાય. આ બાજુથી 4 3 2 એવું બી થાય. તો મારે કોન્સેપ્ટમાં એડ કરવું પડશે શું? કે x ની વેલ્યુ 2 ને ફોલો કરે છે, બટ એ 2 ની નજીકના x ની વાત કરવાની છે, બરાબર. તો એવા x ની ચર્ચા કરતી વખતે તમારે કંઈક એડ કરવું પડશે, અને એના માટે આપણે બાઉન્ડ્રી લાઇન્સ બાંધી દઈએ, એને એક લિમિટ એપ્લાય કરી દઈએ કે x ની લિમિટ આટલાની વચ્ચે રાખો. તો લિમિટ x tends to 2 f of x. તો આનો મતલબ શું? limit x tends to 2 मतलब we have to discuss such x which are near to 2 from left hand side as well as right hand side. બંને સાઇડ્સ નો કમ્બાઈન મે લખ્યું છે. અને f of x ની વેલ્યુ કોને ફોલો કરે છે? તો એ તમારા આન્સરમાં લખવાનું is equals to 4. ઓકે, દિમાગમાં ઉતર્યું બેટા? તો limit x tends to 2 f of x is equals to 4. આ જ વસ્તુ હું લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઈટ હેન્ડ સાઈડના કેસમાં ડિફરન્ટ બાયફર્કેટ કરી લખો તો લખાય લિમિટ x tends to 2 minus f of x which is also equals to 4. Limit x tends to 2 plus f of x is equals to also 4. Already આપણે ડિસ્કસ કરી દીધું છે. લિમિટ x tends to 2 minus f of x is equals to 4. લિમિટ x tends to 2 plus f of x is equals to 4. બરાબર. તો આ બંનેને કમ્બાઈન કરીને તમે લખવું હોય તો આ લિમિટ x tends to 2 f of x is equals to 4. ક્લિયર બેટા?
દિમાગમાં ઉતરી ગયું તો આ થયો લિમિટનો કોન્સેપ્ટ મતલબ x 2 ને ફોલો કરે તો f of x 4 ને ફોલો કરે છે એવું કહેવાય અહીંયા એટલું ધ્યાન રાખજો કે x ની વેલ્યુ 2 મૂકીએ એટલે ડાયરેક્ટ આન્સર મળી જાય બરાબર આ ફાઇન્ડ આઉટ કરવાની મેથડ થઈ બરાબર આવી આખી વેલ્યુઝ અલગ લઈને તમારે ફાઇન્ડ આઉટ કરવાની જરૂર નથી તમારે ડાયરેક્ટ ફાઇન્ડ આઉટ કરવા માટે શું કરવાનું f of x માં x 2 મૂકી દો એટલે તમને ડાયરેક્ટલી આન્સર મળી જશે મતલબ સમ્સ કરવા માટે તો ઈઝી છે બટ કોન્સેપ્ટ સમજવો બહુ ડિફિકલ્ટ છે આ સમજ્યા આપણે કોન્સેપ્ટ બરાબર ક્લિયર પૂરું ચલો પોઝ કરો